subscribe now and press the bell icon. Never miss an update. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ગંગોત્રી સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કોમ્પ્યુટરની અંદર પાઠ 7 એક્સેલમાં ચાર્ટ એનો પાઠ પહેલો એટલે કે ભાગ પહેલો જોવાના છીએ. હવે એક્સેલમાં ચાર્ટ એવું નામ સાંભળતા આપણને થશે આ એક્સેલ શું છે? વોટ ઇઝ અ એક્સેલ? એક્સેલ છે શું? તો પહેલા આપણે જોઈએ કે એક્સેલ શું છે. તો એક્સેલને સ્ટાર્ટ કરીએ. અહીં હું પહેલા એક્સેલને સ્ટાર્ટ કરીશ. અહીં તમે જોઈ શકો છો એક્સેલ ઓપન થઈ ગયું છે. આ 2003નું વર્ઝન છે, બરાબર. હવે એની અંદર જુઓ, પહેલી જે બાર છે ટાઇટલ બાર છે, આની પછીની બાર છે જે મેનુ બાર છે. એની અંદર આવી રીતના અલગ અલગ મેનુ આપેલા હોય છે. ત્યાર પછી બે આપેલી છે સ્ટાન્ડર્ડ ટૂલ બાર અને ફોર્મેટિંગ ટૂલ બાર. અને એની ઉપર તમે ક્લિક કરી અને કસ્ટમાઇઝ કરીને પણ જોઈ શકો છો કે કઈ બાર આપેલી છે અને એના કેટલા ટૂલ આપણે સામે આપણને આપેલા છે. અને અંદર લખેલું છે કે સ્ટાન્ડર્ડ ટૂલ બાર અને ફોર્મેટિંગ ટૂલ બાર બે અહીં આપેલી છે. એમાં વચ્ચેની છે એ છે સ્ટાન્ડર્ડ અને એની નીચેની છે જેમાં બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન એ બધું જોવા મળે એ બધી શું છે? ફોર્મેટિંગ ટૂલ બાર. ત્યાર પછી તમે અહીંયા નીચે જોઈ શકો છો આપણને કન્ટેન્ટ એરિયા આપેલો છે જે રો અને કોલમના ફોર્મમાં છે, જેમાં ઉપર ABCD લખેલું છે તેને આપણે રો હેડર કહીએ છીએ. પછી એવી જ રીતના નીચે સીટ 1, સીટ 2 અને સીટ 3 આપેલી છે. હવે એક્સેલની અંદર બાય ડિફોલ્ટ 3 સીટ આપેલી હશે પહેલેથી જ, બાકીની તમે એડ કરી શકો છો. ત્યાર પછી આ બાજુ 1, 2, 3, 4 એમ આપેલું છે એ શું છે? રો હેડર છે. ઉપરની જે ABCD છે એ શું છે? કોલમ હેડર. એ ક્યાં સુધી આપેલી હશે? તો કે IV સુધી આપેલી છે, એટલે કે 200 જેટલી કોલમ આની અંદર આપેલી છે. અને રો કેટલી આપેલી હશે? તો જોઈએ તો કે 66,654 જેટલી આની અંદર રો આપેલી છે. તો અહીં જે કાંઈ બી એક્સેલની અંદર ફોર્મેટ હશે એ રો અને કોલમના બેઝમાં હશે. હવે એક્સેલમાં ચાર્ટ શું છે? તો કે એક્સેલની જે મુખ્ય લાક્ષણિકતા કહેવાય એ શું છે? ચાર્ટ. ચાર્ટ શું છે? તો કે મેથ્સની અંદર તમે જે કાંઈ બી ગ્રાફ બનાવો છો, આલેખ બનાવો છો, એને ચાર્ટ કહેવાય છે. એક્સેલની અંદર 34 પ્રકારના ચાર્ટ આવેલા છે. વર્કશીટમાં આપેલી જે કંઈ બી માહિતી છે અને આપણે ચાર્ટ સ્વરૂપે બનાવી હોય ત્યારે આપણે ચાર્ટનો ઉપયોગ કરીએ છીએ. તો આ કેવી રીતના કરવી જોઈએ? અહીંયા જો પહેલેથી જ ડેટા મેં આપેલો છે નોર્થ, ઈસ્ટ, સાઉથ, વેસ્ટ, અલગ અલગ ફોર્મેટ મેં આપેલી છે. હવે આ જે કંઈ બી મેં લખાણ આપેલું છે એનો મારે ગ્રાફ બનાવવો છે, એટલે કે આલેખ બનાવવો છે. તો મારે શું કરવું પડશે? તો અહીં હું જેટલા બી ડેટાનો મારે આલેખ બનાવવો છું એને હું સિલેક્ટ કરું છું. સિલેક્ટ થઈ ગયા પછી એનો ચાર્ટ બનાવવા માટે શું કરવું પડશે મારે? તો કે અહીંયા ચાર્ટ ડાયરેક્ટ આપેલો છે, ચાર્ટ વિઝાર્ડ, અથવા તો ઇન્સર્ટમાં જઈ અને ચાર્ટ આપેલું છે. એની ઉપર ક્લિક કરીશ. એની ઉપર ક્લિક કરતા આપણને પહેલું સ્ટેપ જોવા મળશે, ચાર્ટ ટાઈપ. આપણે ચાર્ટ બનાવવા માટેનું પહેલું સ્ટેપ, અહીં 4 સ્ટેપ આવેલા છે, એમાંથી આ પહેલું સ્ટેપ છે ચાર્ટ ટાઈપ. આની અંદર જો ચાર્ટના ઘણા બધા પ્રકાર આપેલા છે. મેં તમને હમણાં જ કીધું કે 34 પ્રકારના ચાર્ટ છે. હવે અહીં આપણને ઘણા બધા ચાર્ટ આપેલા છે, જે કોલમ, બાર, લાઇન, પાઈ, XY, એરિયા, ડફનટ, રડાર. હવે એની જ અંદર પાછું તમે કોલમ ઉપર સિલેક્ટ કરો તો એની અંદર પાછા અલગ અલગ ચાર્ટ આપેલા છે. એમાંથી કોઈ એક સિલેક્ટ કરી અને તમે અહીંયા એનો વ્યૂ જોશો તો તમને જોવા મળશે. આપણે સિમ્પલ સિલેક્ટ કરી અને પ્રેસ એન્ડ હોલ્ડ ધ વ્યૂ, જો નીચે આપેલું છે બટન એની ઉપર ક્લિક કરશો એટલે એનો આપણા ફોર્મેટનો વ્યૂ જોવા મળશે. ત્યાર પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે સ્ટેપ 2 જોવા મળશે, ચાર્ટનો સોર્સ. કે તમે જે ચાર્ટ લીધો છે, જ્યાંથી તમે સિલેક્ટ કરીને ડેટા લીધો છે, બરાબર, એની ડેટા રેન્જ પહેલાં તો જોવાની છે કે તમારે ડેટા રેન્જ કેટલી રાખવી છે, વધારવી છે, ઘટાડવી છે. હવે આ ડેટા રેન્જ કોને કહેવાય? તો કે મેં પહેલાં જ તમને કીધું જેટલું હું સિલેક્ટ કરીશ એ પ્રમાણે મને ચાર્ટ જોવા મળશે. વધારે જો મારે સિલેક્ટ કરવું હોય તો પણ હું કરી શકું છું.
જો અહીંયા તમને દેખાય છે સિલેક્ટ કરેલો એરિયા, એથી વધારે પણ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. તો એ આપણી ડેટા રેન્જ થઈ કહેવાય. પછી જે તમારો ચાર્ટ છે, હવે તમારે એને કયા ફોર્મમાં જોવો છે, રોના ફોર્મમાં કે કોલમના ફોર્મમાં, બરાબર, એ પણ આપણે આની અંદર જોઈ શકીએ છીએ. તો જોઈએ, જો નીચે કોલમના ફોર્મમાં તો અત્યારે છે જ 3, બરાબર, કારણ કે 3 ડેટા આપણને કોલમના રોના ફોર્મમાં સિલેક્ટ કરશું તો 4 વસ્તુ બતાવશે. શું કામ? નોર્થ, ઈસ્ટ, સાઉથ અને વેસ્ટ, એમ 4 વસ્તુ જોવા મળશે છે. અને જો કોલમના ફોર્મમાં કરશું તો આપણને મંથ વાઇઝ જોવા મળશે, જેમાં આપણે 3 મંથ જ સિલેક્ટ કરેલા છે. ત્યાર પછી નેક્સ્ટ ઉપર સિલેક્ટ કરશું એટલે આપણને સ્ટેપ 3 ચાર્ટના ઓપ્શન જોવા મળશે, જેની અંદર ટાઇટલ, એક્સિસ, પછી ગ્રીડ લાઇન, એવી બધી વસ્તુ જોવા મળશે. જેમાંથી આપણે ટાઇટલ જોઈએ તો ટાઇટલ આપણે જે રાખવું હોય એ આપણે રાખી શકીએ છીએ છે. તો એવી રીતના અલગ અલગ વસ્તુ આ સ્ટેપ 3 ની અંદર આપેલી છે. જેમાં સૌથી પહેલું ટાઇટલ છે, તેમાં તમે ટાઇટલમાં ચાર્ટનું ટાઇટલ તમારે જે આપવું એ આપી શકો છો. એવી રીતના એક્સ અક્ષ અને વાય અક્ષ એ તમને ખબર જ છે, ગણિતમાં આવે છે, બરોબર. પછી એની વેલ્યુને તમે એની અંદર સેટ કરી શકો છો, એક્સ અને વાયને. પછી એક્સિસ છે, ત્યાર પછી આપણને આપેલું છે ગ્રીડ લાઇન્સ. હવે જો ગ્રીડ લાઇન શું કહેવાય, તો કે મેજર લાઇનિંગ ડિફરન્સ તમારે જોવો હોય, એકદમ મેજર, કે કોના કરતાં વધારે છે ઓછું છે, ત્યારે આ વસ્તુ યુઝ થાય છે ગ્રીડ લાઇન. ઘણી વખત આપણે તફાવત જોવાનો હોય ને કે કોનું રેશિયો કોના કરતાં વધારે છે, તો આપણે આ કમ્પ્યુટરની અંદર ગ્રીડ લાઇનનો યુઝ કરીને ઇઝીલી જોઈ શકીએ છીએ. ત્યાર પછી આપણે ડેટા લેબલ્સ જોવાના છે. હવે જેટલા બી ગ્રાફમાં આપણે જેટલી વસ્તુ લીધી છે એના લેબલ હોય છે, કારણ કે આપણે જેટલી અક્ષ લીધી હોય એનું નામ પણ હોય. હવે ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને નોર્થ આપણે 4 વસ્તુ લીધી છે, ચારેયને નામ આપણને અહીંયા જોવા મળે. તો એ આપણે લેબલ જોઈએ છે કે નથી જોતા, એ આપણે અહીંયા જોવાનું છે. નોર્મલી આપણે લેતા નથી, કારણ કે એ બધું લઈ તો બહુ બધો આલેખ ભરચક થઈ જાય છે, આપણને જોવો ગમતો નથી. ત્યાર પછી છેલ્લું છે ડેટા ટેબલ. હવે જે વસ્તુ ઉપરથી આપણે આલેખ બનાવેલો છે એ વસ્તુને આપણે ડેટા ટેબલ કહીએ છીએ. હવે આલેખની સાથે એનું ડેટા ટેબલ તમારે લેવું હોય તો શો ડેટા ટેબલ ઉપર ક્લિક કરવું પડે. એટલે જો તમારે આલેખની સાથે એનું ટેબલ પણ જોવા મળશે છે. તો આટલું બધું ઓપ્શન આપણને સ્ટેપ 3 ની અંદર આપેલા છે, જેની અંદર ટાઇટલ ચેન્જ કરી શકો છો, ગ્રીડ લાઇન લઈ શકો છો, ડેટા ટેબલ લઈ શકો છો. આ અલગ અલગ ઓપ્શન આપણને આપેલા છે. અને છેલ્લો ઓપ્શન છે સ્ટેપ 4. સ્ટેપ 4 ની અંદર શું થશે કે તમારે ચાર્ટ ક્યાં મૂકવો છે, નવી શીટની અંદર કે તમે જ્યાં ડેટા રાખ્યો છે એ જ શીટની અંદર. તો 2 ઓપ્શન છે, એઝ અ ન્યૂ શીટ અને એઝ ઓબ્જેક્ટ ઇન. જો એઝ અ ન્યૂ શીટ તમારે કરવું છે તો નવી શીટની અંદર આવશે, અને એઝ ઓબ્જેક્ટ ઇન કરશો તો જે શીટની અંદર તમે ડેટા લખેલો છે એની અંદર જ આપણને જોવા મળશે. અહીંયા આપણે એઝ ઓબ્જેક્ટ ઇન કરશું એટલે જો આપણને ચાર્ટ જોવા મળે છે. આમ અહીં ચાર્ટના ઘણા બધા પ્રકાર આપણને આપેલા છે, જેમાં જુદા જુદા ઘણા બધા પ્રકારના ચાર્ટ છે, જેમ કે કોલમ ચાર્ટ, લાઇન ચાર્ટ, પાઈ ચાર્ટ, બબલ ચાર્ટ. તો આ બધા ચાર્ટ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.